આજે આપણે સરળ રીતથી બહાર જેવી જ કિસમિસ બનાવીશું। સૌપ્રથમ આપણે આવી ગોળ મીઠી એવી લીલી દ્રાક્ષ લઈશું। ધ્યાન રહે, દ્રાક્ષ છે તે લાંબી કે વધારે પાકેલી ના હોવી જોઈએ। સૌપ્રથમ આપણે દ્રાક્ષને પાણીથી સાફ કરી લઈશું। મેં અહીંયા દ્રાક્ષને ઓલરેડી સાફ કરી લીધેલ છે। હવે આપણે દ્રાક્ષને ડાખડાથી આ રીતે અલગ કરી લઈશું। મેં અહીં બધી દ્રાક્ષ છે તે ડાખડાથી અલગ કરી લીધેલ છે। હવે તેમાંથી પાકેલી કે ખરાબ હોય એવી દ્રાક્ષ અલગ કરી લઈશું। તમે જોઈ શકો છો ખરાબ દ્રાક્ષ અલગ કરેલ છે। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું। ત્યારબાદ એક સ્ટીમર લઈશું। સ્ટીમરમાં આટલા પ્રમાણમાં પાણી એડ કરીશું। ત્યારબાદ દ્રાક્ષને સ્ટીમ થવા માટે સ્ટીમરમાં આ રીતે મૂકી દઈશું। પાંચેક મિનિટ પછી આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો દ્રાક્ષ સરખી રીતે સ્ટીમ થઈ ગઈ છે। અહીં ધ્યાન રહે, આપણે દ્રાક્ષને વધારે પ્રમાણમાં સ્ટીમ કરવાની નથી। હવે આપણે એક સ્ટેનર લઈ તેમાં સ્ટીમ થયેલ દ્રાક્ષને કાઢી લઈશું। તમે જોઈ શકો છો દ્રાક્ષનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે આપણે એક કોટનના કપડા પર આ રીતે સ્ટીમ કરેલ દ્રાક્ષને તડકામાં ફેલાવી દઈશું। આપણે આ દ્રાક્ષને તડકામાં 3 થી 4 દિવસ સુધી સૂકવવાની રહેશે। એક દિવસ તડકામાં સૂકવ્યા બાદ તમે જોઈ શકો છો દ્રાક્ષ સારી રીતે સુકાઈ રહી છે। હજી આપણે દ્રાક્ષને આ રીતે તડકામાં 3 દિવસ સુધી સૂકવીશું। ચાર દિવસ તડકામાં આ રીતે સૂકવ્યા બાદ કિસમિસ રેડી છે। તો તમે પણ આ રીતે દ્રાક્ષમાંથી કિસમિસ ઘરે સરળ રીતે બનાવી શકો છો। જો તમને આ રીત સારી લાગી હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં।